હેલો એવરીવન, આજે આપણે પરફોર્મન્સ મેચ નંબર 1 તમે પ્રેક્ટિસ મેચ તો જોઈ લીધી હશે વિથ અભ્યાસા જી નીટ વિથ જૈનિક ખડસલિયા. કેમિસ્ટ્રી ની અંદર જે આપણી આ ટીમ છે કેમિસ્ટ્રી સુપર કિંગ્સ મિત્રો, એની અંદર તો આપણે પ્રેક્ટિસ કરી લીધી છે. હવે જે પ્રેક્ટિસ કરી છે એ પ્રેક્ટિસને આપણે હવે પરફોર્મન્સ તરફ લઈ જવાના છીએ. આ પ્રેક્ટિસમાંથી પરફોર્મન્સમાં કેટલું મહત્વનું છે તે જોવાનું છે. સાથે વાત એ થાય કે જેઈ અને નીટ માટે જેટલી પ્રેક્ટિસ કરી છે એની ઉપરથી પરફોર્મન્સ કેવું હોવું જોઈએ, એમાં કેવું પરફોર્મન્સ હોવું જોઈએ તે આપણે જોવાના છીએ. ફટાફટ રીતે વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સ્ટાર્ટ કરીએ આપણે આજનું કેમિસ્ટ્રી માટેનું પરફોર્મન્સ વિથ જૈનિક ખડસલિયા વિથ અભ્યાસા. તો પહેલો જે આપણું પરફોર્મન્સ ની અંદર મિત્રો હું તમને એવા પ્રશ્નો કરાવીશ જે તમે અત્યાર સુધી જે પ્રેક્ટિસ મેચ તમે જે જોયા છે એની ઉપરથી પરફોર્મન્સ મેચ ની અંદર આપણે એક્ઝામ રિલેટેડ, કારણ કે આપણી તૈયારી એક્ઝામ ની તરફ સફળતા પ્રાપ્ત કરવાની છે. એક્ઝામમાં સારી એવી સફળતા પ્રાપ્ત કરવા માટે છે, માટે જે રિલેટેડ ક્વેશ્ચન છે અને જે અત્યાર સુધી પરીક્ષામાં પૂછાઈ ગયા હોય અથવા પૂછાવાની સંભાવના હોય તેવા ક્વેશ્ચન વિશે આપણે આજે જોવાના છે. અને એનાથી તમારું જે પણ પ્રેક્ટિસ કરેલી છે એની ઉપર સારું પરફોર્મન્સ, તમે એક્ઝામમાં સારું પરફોર્મન્સ લાવી શકશો તેવા આપણા આજના પ્રશ્નો રહેશે. તો જેનો ક્વેશ્ચન નંબર 1 જે છે કે હેલાઇડ સંયોજનોમાં હેલોજન ધરાવતો કાર્બન sp2 સંકરણ ધરાવતો ત્યારે તેવા સંયોજનના પ્રકાર અનુક્રમે ખાલી જગ્યા થાય. પ્રશ્ન સાવ સિમ્પલ છે, પરંતુ તમે જુઓ તો વર્ગીકરણને કવર કરી લીધું મિત્રો. હવે આપણને એવું કીધું કે જ્યારે એવો કાર્બન જે હેલોજન સાથે જોડાયેલો હોય અને એ કાર્બનનું સંકરણ sp2 હોવું જોઈએ. માની લો આ કાર્બન છે અને અહીંયા હેલોજન, તો આ sp2 થઈ ગયો. તો આ કયું થઈ ગયું? તો આ થઈ ગયું વિનાઇલ. હવે હેલાઇડ થઈ ગયું વિનાઇલ હેલાઇડ, એટલે અહીંયા આપણને દેખાય છે વિનાઇલ હેલાઇડ, બીજે ક્યાંય દેખાય છે? નથી દેખાતો. તો એક તો આપણને ખ્યાલ આવી જ ગયો કે ઓપ્શન બી આવશે. સાથે આપણે જો એરાઇલ હેલાઇડ આપ્યું તો એરાઇલ હેલાઇડ એટલે શું થશે? કે બેન્ઝીન હેલોજન પરમાણુ, કારણ કે બેન્ઝીનના તમામ કાર્બન કેવા હોય? sp2 હોય. માટે આવી રીતે ફટાફટ રીતે તમે આનો જવાબ આપી શકો. મિત્રો આનો જવાબ આપવા માટે તમને વર્ગીકરણ કમ્પ્લીટલી આવડતું હોવું જોઈએ. નકર શું થશે કે sp3 વાળા જે કમ્પાઉન્ડ છે એ તમે sp2 માં જો એડ કરી દીધા તો જવાબમાં ભૂલ પડવાની સંભાવના વધી જાય છે. માટે આપણને ટોટલ રીતે એનું વર્ગીકરણ આવડતું હોવું જોઈએ, જે આપણે પ્રેક્ટિસ મેથની અંદર સમજી ચૂક્યા છીએ. પરફોર્મન્સ ની અંદર આપણે જે પ્રેક્ટિસ કરી છે તેને પરફોર્મ કરવી છે. એમ્સ 2008 ની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન, નીચેના પૈકી ખાલી જગ્યા પ્રાથમિક હેલાઇડ છે. નીચેના પૈકી ખાલી જગ્યા પ્રાથમિક હેલાઇડ છે. પ્રાથમિક હેલાઇડ હોવો જોઈએ. તો હવે આપ્યા છે મિત્રો, આમાં ઉતાવળ નહીં કરવાની, કારણ કે આમ જોવો તો રોકડીયો માર્ક છે, છતાં એક વખત તપાસી લેવાનું. આ તો આઇસોપ્રોપાઇલ આયોડાઇડ, આઇસોપ્રોપાઇલ, મને એમ કે આઇસોપ્રોપાઇલ જે છે આઇસો છે તો એક કાર્બન સાથે આવી રીતે બીજા જોડાયેલા હોય તો અહીંયા 3 હાઇડ્રોજન, અહીંયા પણ આઇસોપ્રોપાઇલ એટલે આ થઈ ગયું આઇસોપ્રોપાઇલ અને એની સાથે જોડાણો છે આયોડીન, તો આ થઈ ગયું આઇસોપ્રોપાઇલ આયોડાઇડ. હવે તમે અહીંયા જુઓ તો આ પ્રાથમિક હેલાઇડ નથી, કારણ કે આ હેલોજન એવા કાર્બન સાથે જોડાયેલો જે અન્ય 2 કાર્બન સાથે છે, માટે આ છે દ્વિતીયક. કેવું છે? દ્વિતીયક છે. તો માટે પહેલો ઓપ્શન તો આપણી માટે નહીં બને. બીજો છે દ્વિતીયક બ્યુટાઇલ આયોડાઇડ. દ્વિતીયક બ્યુટાઇલ આયોડાઇડ, પહેલા તો બ્યુટાઇલ કીધું તો 4 કાર્બન દર્શાવી દો. શું દર્શાવી દો? તમે 4 કાર્બન દર્શાવી દો. આ થઈ ગયો A, અહીંયા હું B દર્શાવી દઉં છું, બરાબર છે? દ્વિતીયક બ્યુટાઇલ આયોડાઇડ. તો બ્યુટાઇલ જે છે મિત્રો, તો 4 કાર્બન હોવા જોઈએ, તો 4 કાર્બન દર્શાવી દીધા. દ્વિતીયક આયોડાઇડ છે માટે અહીં આયોડીન આવી ગયું. બાકીના તમે જે કાર્બનની સંયોજકતા હાઇડ્રોજન થી કમ્પ્લીટ કરી નાખો. આ હાઇડ્રોજન થઈ ગયું, અહીંયા હાઇડ્રોજન, આ હાઇડ્રોજન અને આ થઈ ગયું CH3. તો આ જોવો તો કે અહીંયા જોવાનું છે આપણે, તો પ્રાથમિક હોવું જોઈએ, જ્યારે આ પણ કેવું છે? દ્વિતીયક છે. આ કેવું છે? દ્વિતીયક છે. માટે બીજો ઓપ્શન પણ આપણી માટે જવાબ માટે બનવાનો નથી. હવે તૃતીયક બ્યુટાઇલ આયોડાઇડ કીધું તો C તરીકે જોઈએ અહીંયા, બરોબર છે? તૃતીયક એટલે કે એક કાર્બન એની સાથે 3 બીજા કાર્બન જોડાયેલા હોવા જોઈએ, તો આ થઈ ગયું તૃતીયક. તો અહીંયા H3 અને અહીંયા પણ કહી દઈએ આપણે H3, બરોબર છે? અને આની સાથે જોડાયેલો છે બ્રોમાઇડ એટલે કે બ્રોમિન. તો આ તો સ્વાભાવિક જ છે, અહીંયા K છે, તૃતીયક છે.
આ થઈ ગયું તૃતીયક, તો આ પણ જવાબ નથી. તો આપણો જવાબ બનશે ઓપ્શન નંબર ડી, નિયોહેક્સાઇલ ક્લોરાઇડ. કઈ રીતે? તો કે નિયો કીધું માટે એક તો CH3 નું સ્ટ્રક્ચર થઈ જશે. હવે જો તો આ કેટલા કાર્બન થયા? તો કે થઈ ગયા 4, બરોબર છે, 1 2 3 4. તો હવે આ થઈ ગયું 5 અને આ થઈ ગયું 6 હેક્સાઇલ, અને અહીંયા આવે છે આપણું ક્લોરાઇડ એટલે Cl. તો ક્લોરીન એવા કાર્બન સાથે જોડાયેલું જે આગળ એક જ કાર્બન સાથે જોડાયેલું, માટે આ બની જશે પ્રાથમિક, બરોબર છે, આ બની જશે પ્રાથમિક, બરોબર છે. તો આ આપણો જવાબ બનશે. તો આનો જવાબ શું આવશે? ડી. હવે ખ્યાલ આવી ગયો છે તમને. એમ્સ 2008 ની અંદર પ્રશ્ન પૂછાણો તો કેટલો સિમ્પલ છે. આ પ્રશ્ન પણ તમને વર્ગીકરણમાંથી મળે. વર્ગીકરણ જો તમને આવડતું હોય તો જ તમે આનો જવાબ આપી શકો. આમ જો એમ્સ 2008 ની અંદર છે, સીધા ડાયરેક્ટ 4 માર્ક આવી ગયા મિત્રો. તો એવા ઘણા બધા કેમિસ્ટ્રીની અંદર પ્રશ્નો તમને મળી રહે છે કે જેનાથી તમે તમારો સ્કોર વધારી શકો. બાકીના સબ્જેક્ટ કરતા કેમિસ્ટ્રીને સુપર સબ્જેક્ટ અને કેમિસ્ટ્રીને જે બેસ્ટ સબ્જેક્ટ શા માટે કહેવામાં આવે? એક્ઝામ માટે. કારણ કે એની અંદર તમે જુઓ તો ઘણા એવા પ્રશ્નો છે જે ઓછા સમયની અંદર બીજા સબ્જેક્ટના પ્રશ્નો કરતા ઓછા સમયમાં તમે આસાનીથી સોલ્વ કરી શકો. માટે ગેમ ચેન્જર સબ્જેક્ટ છે કેમિસ્ટ્રી, માટે આપણે થોડુંક જોઈશું તો પણ આપણને ઘણું બધું આવડી જશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન ઉપર જઈએ. નેક્સ્ટ પ્રશ્ન છે ફોસ્જીન એ કોનું સામાન્ય નામ છે? AIPMT 1988 ની અંદર આ પ્રશ્ન પૂછાણો. આમ જો NCERT ની અંદર આ શબ્દ નથી, પરંતુ મેં તમને જ્યારે પ્રેક્ટિસ મેથનો વિડીયો આપેલો, પ્રેક્ટિસ મેથની અંદર જે ઇન્ટ્રોડક્શન વાળો જે પાર્ટ છે એની અંદર એક મેં તમને કીધું હતું કે વર્લ્ડ વોર 1 ની અંદર, મિત્રો ખાસ ધ્યાન આપજો, વર્લ્ડ વોર 1 ની અંદર 2 વાયુઓ એવા વપરાણા હતા કે જે સૈનિકોની ઇન્દ્રિયો ઉપર અસર કરે, આંખ ઉપર અસર કરે. એમાં એક હતું મસ્ટર્ડ ગેસ અને એક હતું ફોસ્જીન ગેસ. એ જે ફોસ્જીન ગેસ તમને યાદ હોય તો મેં તમને એનું સ્ટ્રક્ચર શીખવાડેલું, આવી રીતનું એનું સ્ટ્રક્ચર હોય, બરોબર, એટલે કે COCl2. તો આ છે ફોસ્જીન ગેસ. હવે આને કાર્બોનાઇલ ક્લોરાઇડ પણ કહેવાય. આને શું કહેવાય? કાર્બોનાઇલ ક્લોરાઇડ. એટલે આનો જવાબ આવશે ડી. પરંતુ આપણે અહીંયા યાદ રાખવાનું છે કે આ જે યુઝ થયો હતો તે થયું હતું વર્લ્ડ વોર 1 ની અંદર, બરોબર છે, વર્લ્ડ વોર 1 ની અંદર, જે મેં તમને ઇન્ટ્રોડક્શન વાળા ભાગની અંદર તમને સમજાવી દીધેલું, બરોબર છે. તો આ રીતે આનું સામાન્ય નામ પણ આવડતું. હવે તમે વિચારો કે AIPMT 1988 ની અંદર આ પ્રશ્ન પૂછાણો. આ પ્રશ્ન પૂછાણો ત્યારે કાર્બોનાઇલ ક્લોરાઇડ, જો તમને ખાલી નામ યાદ હોય, ફોસ્જીન નું નામ કાર્બોનાઇલ ક્લોરાઇડ થાય તો તમે ડાયરેક્ટલી રીતે મિત્રો જવાબ આપી શકો. ડાયરેક્ટલી રીતે જોઈન જવાબ આપી શકો. નથી આ ફોસ્ફોનાઇલ ક્લોરાઇડ, નથી આ થાયોનાઇલ ક્લોરાઇડ, નથી આ કાર્બન ડાયોક્સાઇડ, આ છે તો કે કાર્બોનાઇલ ક્લોરાઇડ છે, જેને કે COCl2 ફોસ્જીન ગેસ. વર્લ્ડ વોર 1 ની અંદર આનો ઉપયોગ થયો હતો. અને એક મસ્ટર્ડ ગેસ, એની પણ મેં સમજૂતી આપેલી, બરોબર છે. તો નેક્સ્ટ પ્રશ્ન તરફ જતા રહીએ. 1122 ટેટ્રાક્લોરોઇથિન અને ટેટ્રાક્લોરોમિથેનમાં પહેલા એનું સ્ટ્રક્ચર ડ્રો કરી નાખવાનું. 1122 ટેટ્રાક્લોરોઇથિન, ઇથિન ની વાત છે, એટલે કે કાર્બન વચ્ચે છે દ્વિબંધ, પછી બંને કાર્બન ધરાવે છે ક્લોરીન, બંને કાર્બન શું ધરાવે છે? ક્લોરીન. એવી રીતે આપણે કીધું ટેટ્રાક્લોરોમિથેન. ટેટ્રાક્લોરોમિથેન તમે જો એટલે કાર્બન સાથે 4 ક્લોરીન થયા, એટલે કે AB4 જેવું સંયોજન થયું. અહીંયા તમને VSEPR સિદ્ધાંત આવડતો હોવો જોઈએ. તો આ થઈ ગયું ક્લોરીન, આ થઈ ગયું ક્લોરીન, અહીંયા આવી ગયું ક્લોરીન અને અહીંયા આવી ગયું ક્લોરીન, બરોબર છે. તો આ રીતના સ્ટ્રક્ચર થયા. હવે આ સ્ટ્રક્ચરની અંદર મિત્રો આપણને એવું કીધું છે કે Cl, C અને Cl નો બંધ કોણ અનુક્રમે કેટલો, એટલે પહેલા આનો બંધ કોણ દર્શાવો અને પછી આ સંયોજનનો બંધ કોણ દર્શાવો. હવે AIPMT 1988 ની અંદર પ્રશ્ન પૂછાણો હતો, બરોબર છે. 120 ડિગ્રી કે 109 ડિગ્રી અને 28 મિનિટ, 90 ડિગ્રી કે 109.5 ડિગ્રી, 109.5 ડિગ્રી કે 90 ડિગ્રી, આ 4 એના ઓપ્શન આપેલા છે આવી રીતે. હવે જ્યારે કોઈ સંકરણ sp2 હોય ને આવી રીતનું હોય તો આપણને ખબર છે કે આ જે બંધ બનવાનો છે તે કેટલો ડિગ્રી બનશે? 120. આની માટે તમને રાસાયણિક બંધન વાળું ચેપ્ટર છે 11th કેમિસ્ટ્રી. પ્રશ્ન એમ થતો હોય ઘણી વખત વિદ્યાર્થી મિત્રો કે સર કે નીટ ની અંદર કે જેઈ ની અંદર 11th કેમિસ્ટ્રી નો પોર્શન વધુ હોય કે 12th કેમિસ્ટ્રી. માની લો તે ચેપ્ટર માંથી પ્રશ્ન ન પૂછાણો તો આવી રીતે રિલેટ કરશે. આ પ્રશ્ન જે છે તમે રાસાયણિક બંધનનો પણ સમજી શકો અને
આ ચેપ્ટરનો પણ સમજી શકો, બરોબર, હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનનો પણ સમજી શકો. માટે એક બંધકોણ આપણને મળી ગયો 120. માટે જવાબ તો આ બની જ જવાનો છે, પરંતુ 109 ડિગ્રી 28 મિનિટ એ પણ ખબર હોય છે, કારણ કે સમચતુષ્ફલકીય છે. આ જે છે તેની અંદર આપણને ખબર છે કે કેટલો ખૂણો હોય, તો કે 109 ડિગ્રી અને 28 મિનિટ. એની અંદર આપણે શીખી ગયા છીએ કે આવી રીતનું સ્ટ્રક્ચર હોય તો એનો ખૂણો આવી રીતનો બનશે. ચાલો, ખ્યાલ આવી ગયો. હવે એની સાથે આ પ્રશ્ન AIPMT 1991 માં પ્રશ્ન જોજો મિત્રો, પ્રશ્નો આમ જો તો ઇક્વલ છે, થોડોક ચેન્જ છે, માટે બંને પ્રશ્ન સાથે રાખ્યા છે. જો સંયોજન X માં બધા જ બંધકોણ કેવા હોવા જોઈએ? 109 ડિગ્રી 28 મિનિટ હોય. જો બધા જ બંધકોણ 109 ડિગ્રી 28 મિનિટ હોય તો તમે ચોકસાઈથી હાજર હોય બધા બંધકોણ, તો X એટલે કે આ સંયોજન કયું હશે? તો સ્વાભાવિક છે, અહીંયા આપણને દેખાય છે તે અહીંયા જ આપણને દેખાય છે. માની લ્યો આપણી પાસે કોઈ હેલાઇડ છે, કોઈ પણ છે, જો ક્લોરો અહીંયા આયોડીન આપ્યું છે, ક્લોરો આપ્યું, તો આપણે ક્લોરીન જો લઈએ, બરાબર, લઈએ અહીંયા ક્લોરીન ને લઈએ અને અહીંયા ક્લોરીન ને લઈએ, તો આવી રીતનું આનું સ્ટ્રક્ચર બને છે, જેના બધા જ ખૂણા કયા? 109 ડિગ્રી 28 મિનિટ છે. તો આને તમે ટેટ્રાક્લોરો અથવા કાર્બન ટેટ્રાક્લોરાઇડ પણ કહી શકો. એટલે આપણો જવાબ બને છે બી. મિત્રો જો આમ જો તો ઇક્વલ જ છે, ખૂણાને લગતી જ વાત છે, પરંતુ અહીંયા હેલોજન પરમાણુ આવે છે, એટલે આ પ્રશ્ન હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજન માટેનો પણ થઈ ગયો, અને અહીંયા ખૂણાની વાત આવે છે, માટે આ પ્રશ્ન રાસાયણિક બંધન માટેનો થઈ ગયો. માટે 11th કેમિસ્ટ્રી અને 12th કેમિસ્ટ્રી એમ ડિફરન્ટ સમજવા કરતા એક સાથે રિલેટેડ રીતે સમજો કે જે ટોપિક જ્યારે 12th ની અંદર આવતો હોય એવો ટોપિક કઈ 11th માં આવે છે તો એને રિલેટ કરો, એમાંથી કેવા ક્વેશ્ચન પૂછાય છે એના પણ કોષ્ટક બનાવો, એની પણ એક નોટ બનાવો કે જેથી તમને ખ્યાલ આવે કે આ જે કોન્સેપ્ટ છે ને અહીંયા પણ રિલેટ કરી શકે, તો કેમિસ્ટ્રી સરળ લાગશે. બાકી થોડીક તમારે પ્રેક્ટિસ વધારે કરવી પડશે. અઘરું કાંઈ નથી, ફક્ત જરૂર છે મહેનત કરવાની અને થોડુંક ધ્યાન આપવાની. તો આ થઈ ગયો પ્રશ્ન નંબર 5. હવે એક પ્રશ્ન જોઈએ નેક્સ્ટ. આપેલા સામાન્ય સૂત્રોમાંથી કયું સૂત્ર આલ્કેનોલ, કે આલ્કેનોલ એટલે શું થાય? તો કે આલ્કેન સંયોજન હોય અને એની સાથે એટલે કે એમાં જો આલ્કોહોલ હોય, OH સમૂહ હોય, એમાં શું હોય? OH સમૂહ હોય. OH સમૂહ જો જોડાયેલો હોય આલ્કેન સંયોજન સાથે, બરોબર, તો ત્યારે જે બને તેનું સમાનધર્મી શ્રેણીનું સૂત્ર, એટલે સામાન્ય સૂત્ર AIPMT 2006. મિત્રો જે પણ પ્રશ્ન આ ટોપિકમાંથી કવર થયા છે એને અહીંયા રજૂ કરેલા છે. 2006 માં પ્રશ્ન પૂછાણો. તો આલ્કેન એટલે શું થાય મિત્રો? તો કે CnH2n + 2 થાય. આલ્કોહોલ એટલે થઈ ગયું OH, બરોબર છે. હવે માની લો એને જોડાવવું હોય તો સ્વાભાવિક છે અહીંયાથી એક હાઇડ્રોજન ને શું થવું પડે? દૂર થવું પડે. જો એક હાઇડ્રોજન દૂર થાય તો આ શું થાય? 2n + 1 થાય. અને હવે પછી આપણે શું જોઈન કરશું? OH. OH જોડાય છે એટલે કે CnH હાઇડ્રોજન ને સાથે જ કાઉન્ટ કરી લઈશું તો 2n + 2 અને આ થઈ ગયું ઓક્સિજન. તો આ બની ગયું આપણી માટે સામાન્ય સૂત્ર મિત્રો, CnH2n + 2. મેં અહીંયા મિનિમમ એટલા પ્રશ્નો રજૂ કર્યા છે કે જેમાંથી તમે પરફેક્ટલી રીતે જાણી શકો કે પરફોર્મ કેવી રીતનું હોવું જોઈએ, આપણું પરફોર્મ કેવી રીતનું હોવું જોઈએ. અને આ પરફોર્મન્સ ત્યારે જ મિત્રો ક્લિયર તમે કરી શકશો જો તમારી પ્રેક્ટિસ મેચ બરોબર રહી હોય તો, બરોબર છે. તો આ રીતનું હતું આપણું પરફોર્મન્સ, જેની અંદર મેં તમને તમામ પોઈન્ટ કવર કરાવી દીધા જે પ્રેક્ટિસમાં કવર થયા હતા. નેક્સ્ટ હજી તો મિત્રો પ્રેક્ટિસ જે આપણી ઘણી આપણે કરવાની છે, એની ઉપરથી કેવા પરફોર્મન્સ આવશે તે પ્રશ્નો પણ આપણે જોતા જવાના છે. મને મેલ કરી શકો છો conceptofinfo@gmail.com અને મને ફોલો કરી શકો છો jainik.khadasaliya ઉપરથી, બરોબર. ટેલિગ્રામ ની અંદર, ઇન્સ્ટાગ્રામ ની અંદર, ફેસબુક ની અંદર અને વોટ્સઅપ પણ કરી શકો છો મિત્રો. જો તમને કોઈ ડાઉટ હોય તો ટેલિગ્રામમાં ખાસ મેસેજ કરો, jainik.khadasaliya સર્ચ કરશો એટલે તમે મને મેસેજ કરી શકશો. આ રીતનું મિત્રો હતું આજનું આપણું પરફોર્મન્સ. નેક્સ્ટ આપણે મળવાના છીએ નવી પ્રેક્ટિસ મેચમાં. એ પ્રેક્ટિસ મિત્રો થઈ જાય એટલે એની ઉપરથી જોરદાર પરફોર્મન્સ આપણે જોઈ લઈશું. ઓકે.